કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછા લંબી હનુમાન રોડ કુબેરનગર રેશમ ભવન એપાર્ટમેન્ટ ખાતે રહેતા મનીષભાઈ મોહનભાઈ ધોકિયા પીપલોદ ખાતે એક જાણીતા ઇલેક્ટ્રિક શોરૂમમાં મેનેજર તરીકે નોકરી કરતા હતા। મંગળવારે સવારે તેમણે નાના વરાછા ચોપાટીમાં જઈ ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો। તાત્કાલિક સારવાર માટે સ્મીમેરમાં ખસેડાયા હતા। ટૂંકી સારવાર બાદ તેમનું મોત નિપજ્યું હતું। બનાવની જાણ થતાં કાપોદ્રા પોલીસ હોસ્પિટલમાં દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી। પોલીસને મનીષભાઈ પાસેથી એક સુસાઇડ નોટ મળી આવી હતી। તેમણે શેરબજારમાં દેવું થઈ જતાં દેવું ચૂકવી શકું તેવી સ્થિતિમાં ન હોવાથી મારી મરજીથી આપઘાતનું પગલું ભરું છું તેવો ઉલ્લેખ કર્યો છે। મનીષભાઈને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે। બનાવ અંગે કાપોદ્રા પોલીસે અકસ્માતમાં મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી। કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછા લંબી હનુમાન રોડ કુબેરનગર રેશમ ભવન એપાર્ટમેન્ટ ખાતે રહેતા મનીષભાઈ મોહનભાઈ ધોકિયા પીપલોદ ખાતે એક જાણીતા ઇલેક્ટ્રિક શોરૂમમાં મેનેજર તરીકે નોકરી કરતા હતા। મંગળવારે સવારે તેમણે નાના વરાછા ચોપાટીમાં જઈ ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો। તાત્કાલિક સારવાર માટે સ્મીમેરમાં ખસેડાયા હતા। ટૂંકી સારવાર બાદ તેમનું મોત નિપજ્યું હતું। બનાવની જાણ થતાં કાપોદ્રા પોલીસ હોસ્પિટલમાં દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી। પોલીસને મનીષભાઈ પાસેથી એક સુસાઇડ નોટ મળી આવી હતી। તેમણે શેરબજારમાં દેવું થઈ જતાં દેવું ચૂકવી શકું તેવી સ્થિતિમાં ન હોવાથી મારી મરજીથી આપઘાતનું પગલું ભરું છું તેવો ઉલ્લેખ કર્યો છે। મનીષભાઈને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે। બનાવ અંગે કાપોદ્રા પોલીસે અકસ્માતમાં મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી। બ્યુરો રિપોર્ટ, એસ9 ન્યૂઝ, સુરત।